અહીંયા જો 386%, 225, 200 કે તમે 75 માં એપ્લાય કર્યું તો 365 માં ઓપન થયું. તો એવામાં વાત કરીએ ને તો તમને ડાયરેક્ટ ઓપન થયાની સાથે બુક કરી લીધું હોત ને તો પણ 350% વધારેનો રિટર્ન. અહીંયાથી આનો મારો અંદાજ એવો છે કે આ એક્સિગોનો છે ને 150 થી લઈને 300 ની વચ્ચે ઓપન થશે. તો અહીંયા 100% તમને પ્રોફિટ થાય. નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આઈપીઓ વિશે વાત કરીશું. આઈપીઓ એટલે ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ, જે આપણા બધા પાસે મોકો હોય છે કે ખાલી 14 થી 15,000 રૂપિયામાં કોઈ સારી કંપનીના આઈપીઓમાં એપ્લાય કરવી, અને એ જો આઈપીઓ આપણને લાગી જાય તો અહીંયાથી આપણા 14 થી 15,000 રૂપિયા, 50 થી 60,000 રૂપિયા બની શકે છે. અને એનું લાઈવ એક્ઝામ્પલ રિસેન્ટલી આપણે 2024ના ઘણા બધા આઈપીઓમાં જોયું, જ્યાં આપણે ખાલી 75 થી 100 રૂપીસમાં જે સ્ટોકને બાય કર્યું તો એ ડાયરેક્ટ 300 થી લઈને 400 રૂપિયામાં ઓપન થયો છે. એની સાથે સાથે જો નેગેટિવ વાત કરીએ આઈપીઓના રિટર્નની, તો એવામાં તમે પેટીએમનું એક્ઝામ્પલ લઈ શકો છો, જ્યાં તમે 14 થી 15,000 રૂપિયામાં એપ્લાય કર્યું તો ત્યાં તમને 10 થી લઈને 8,000 રૂપિયા લિસ્ટિંગ લૂઝ જોવા મળ્યું. એટલે કે અમુક આઈપીઓમાં તમને પ્રોફિટ પણ થાય છે અને અમુક આઈપીઓમાં તમને લોસ પણ થાય છે. પણ આ વિડીયોનો મારો એક જ મકસદ છે કે તમારામાંથી જેટલા પણ મારા ગુજરાતી ભાઈઓ આઈપીઓ વિશે શીખવા માંગે છે, જાણવા માંગે છે અને એપ્લાય કરવા માંગે છે, તો હું તમને આ વિડીયોની અંદર સ્ટેપ બાય સ્ટેપ કમ્પ્લીટ ડિટેલ્સ સાથે આઈપીઓ શું છે, કેવી રીતે એપ્લાય કરવું, અને લાઈવ મારા મોબાઈલ ફોનની અંદર અત્યારે વાત કરું તો 12 તારીખ ચાલે છે, તો 12 તારીખે એક્સિગોનો આઈપીઓ આવ્યો છે. તો એમાં લાઈવ હું તમને એપ્લાય કરીને પણ બતાવીશ, જેનાથી તમને ખબર પડે કે શું ખરેખર આપણા 15,000 રૂપિયા, 50,000 કે 60,000 રૂપિયા બની શકે છે. આપણે કઈ રીતની કંપનીના આઈપીઓમાં એપ્લાય કરવું અને ક્યારે એપ્લાય કરવું, એની સાથે સાથે એક એવી પ્રો ટીપ આપીશ. જો આ ટીપનો યુઝ કરીને તમે ગમે ત્યારે આઈપીઓમાં એપ્લાય કરશો ને તો 100% અહીંયાથી તમને સારામાં સારા રિટર્ન મળશે. તો જો મિત્રો તમે પણ આઈપીઓ વિશે ડિટેલ્સમાં શીખવા માંગતા હોય, તમે પણ આઈપીઓની મદદથી સારું એવું રિટર્ન સ્ટોક માર્કેટથી કમાવા માંગતા હોય, તો આજનો વિડીયો જરૂર તમારે અંત સુધી જોવો. અને એની સાથે સાથે યાર કોમેન્ટ જરૂર કરો કે આપણો ફ્રી સ્ટોક માર્કેટનો કોર્સ પણ આવી ગયો છે, એનો અનુભવ કેવો છે, આપણી ચેનલનો તમને કેવો અનુભવ થાય છે, જે પણ છે એ કોમેન્ટ કરો તો મને ખબર પડે કે ના યાર ખરેખર આપણા જેટલા પણ ગુજરાતી ભાઈઓ છે એને હું પર્સનલી હેલ્પ કરું છું સ્ટોક માર્કેટથી પૈસા કમાવા માટે. તો તમારો જે પણ અનુભવ છે આપણી ચેનલને લઈને પ્લીઝ કોમેન્ટ કરો. કોઈ સજેશન હોય, શિકાયત હોય તો પણ તમે કોમેન્ટ કરી શકો છો. એની સાથે સાથે ચલો જલ્દીથી વિડીયોને લાઈક કરી દો એટલે આપણે આજનો આ વિડીયો સ્ટાર્ટ કરીએ. તો જો મિત્રો, એક 5 વર્ષના છોકરાને પણ તમે આવી રીતે સમજાવશો ને તો એને ખબર પડી જશે કે આઈપીઓ એટલે શું. તો જો ભાઈ, એક એક્ઝામ્પલથી સમજો કે આજના સમયમાં આપણે બંને, એટલે કે હું તુષાર અને તમે જે પણ વ્યુઅર્સ છે, તમારું કોમેન્ટ કરીને નામ લખજો એટલે આપણે સારી રીતે કનેક્ટ કરી શકશું. આજના સમયમાં આપણે 1 કરોડ રૂપિયાની ફેક્ટરી નાખીએ છીએ, જેની અંદર 50 લાખ રૂપિયા હું આપું છું અને 50 લાખ રૂપિયા તમે આપો છો. આમ 1 કરોડ ભેગા કરીને આપણે કોઈ ફેક્ટરી નાખીએ છીએ અથવા કોઈ સર્વિસ બેઝ બિઝનેસ સ્ટાર્ટ કરીએ છીએ. ઇન શોર્ટ આપણે એક ધંધો ચાલુ કર્યો, જેમાં આપણે 1 કરોડ રૂપિયાનું રોકાણ કર્યું. હવે મેં મારી મહેનત કરી, તમે તમારી મહેનત કરીને આ કંપનીને આપણે એક બહુ જ મોટા લેવલ ઉપર લઈને ગયા, અને આજે આપણી આ કંપનીની વેલ્યુએશન છે 10 કરોડ રૂપિયા. આપણે ચાલુ કરી હતી 1 કરોડમાં, પણ આપણે મહેનત કરી, આપણી સર્વિસ ને પ્રોડક્ટ એટલા સારા બનાવ્યા કે આજે કંપનીની વેલ્યુએશન 10 કરોડ રૂપિયા થઈ ગઈ છે. હવે ટાઈમ એવો આવે છે કે આપણને એમ થાય છે કે આપણે બંને મીટિંગ કરીએ છીએ અને તમે એમ કહો છો કે તુષારભાઈ આ કંપનીને આપણે હજી વધારે આગળ લઈ જાવી છે, એટલા માટે આપણે વધારે પૈસાની જરૂર છે. હવે પૈસા અલગ અલગ જગ્યાએથી મળે, એટલે શું આપણને એમ થાય કે ભાઈ આપણી પ્રોડક્ટ ને સર્વિસ તો બહુ સારી છે, આટલા બધા આપણા કસ્ટમર પણ છે, તો શું ડાયરેક્ટ આપણે આપણા કસ્ટમરને આપણા કંપનીના શેર દઈને અહીંયાથી એને આપણા પાર્ટનર બનાવવા જોઈએ. તો એવા કેસમાં આપણે આઈપીઓ લોન્ચ કરીએ છીએ. ફોર એક્ઝામ્પલ 50% પાર્ટનરશિપ તમારી છે, 50% પાર્ટનરશિપ મારી છે, અને આપણે માર્કેટમાંથી 1 કરોડ રૂપિયા જોઈએ છે. તો એવામાં શું કરીશું કે આજના સમયમાં આપણી કંપનીની વેલ્યુએશન છે 10 કરોડ રૂપિયા, તો એના પ્રમાણે જે પણ પર્સન્ટેજ થશે એટલાનો આઈપીઓ આપણે લોન્ચ કરીશું. એટલે આપણે આપણા કસ્ટમરને ઓફર કરીશું કે જો ભાઈ તમે આપણી કંપનીના શેર બાય કરવા માંગતા હોય તો આઈપીઓ માટે એપ્લાય કરો. હવે આઈપીઓમાં એક મેજર પ્રોબ્લેમ શું થાય છે કે આપણે તો ખાલી 1 કરોડ રૂપિયા જોઈએ છે, પણ આપણે બંને મળીને એક એવી સારી કંપની બનાવી છે જેની અંદર લોકોને બહુ જ વધારે ઇન્ટરેસ્ટ છે. તો આપણે તો 1 કરોડ રૂપિયા જોઈએ છે, પણ લોકો 10 કરોડથી લઈને 20 કરોડ માટે એપ્લાય કરે છે કે મારે પણ શેર જોઈએ છે ને મારે પણ શેર જોઈએ છે. તો એવામાં આઈપીઓની અંદર શું થાય કે રેન્ડમલી થોડાક જે પણ લોકોએ એપ્લાય કર્યું એને સિલેક્ટ કરવામાં આવે છે, અને એ લોકોને જેટલા 1 કરોડની વેલ્યુએશન સુધીના શેર દેવામાં આવે છે. બાકીના લોકોએ જે પણ આઈપીઓમાં એપ્લાય કર્યું હોય એના પૈસા એમને રિફંડ કરવામાં આવે છે. જો આ બધી વસ્તુ સમજવામાં તમને થોડીક ડિફિકલ્ટી થતી હોય તો થોડોક વિડીયો આગળ સુધી જુઓ. જ્યારે આપણે લાઈવ આઈપીઓમાં એપ્લાય કરશું ત્યારે આ વસ્તુ વધારે તમારે ક્લિયર થઈ જશે કે આપણે 1 કરોડ જોઈએ છે પણ 10 કરોડ
માટે લોકોએ એપ્લાય કર્યું છે. તો એવામાં કેવી રીતે આપણે 1 કરોડની વેલ્યુએશન માટે લોકોને શેર આપીશું, બધી જ વસ્તુ તમને ડિટેલ્સમાં ખબર પડશે. પણ ઇન શોર્ટ ખબર પડી ગઈ કે આઈપીઓ શું છે. જેમ કે આજના સમયમાં એક્સિગો કંપની, એ લોકોને 800 કરોડ રૂપિયાની જરૂર છે. તો એવામાં એ લોકોએ આઈપીઓ લઈને આવ્યા છે. તો હવે એમાં ઘણા બધા લોકોએ એપ્લાય કર્યું, આપણે પણ લાઈવ એપ્લાય કરીશું. તો એવામાં એ રેન્ડમલી એટલા ઇન્વેસ્ટરને સિલેક્ટ કરશે જેની ટોટલ વેલ્યુએશન 800 કરોડની આસપાસ થાય. આ બધી વસ્તુ શું છે હું તમને લાઈવ બતાવું, પણ બેઝિક આ વસ્તુ છે. જ્યારે કોઈ પણ કંપનીને પૈસાની જરૂર હોય ત્યારે તે પોતાનો આઈપીઓ લોન્ચ કરે છે. તો ચલો મિત્રો, હવે હું તમને લઈને જાઉં મારી કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર, ત્યાં તમને લાઈવ એક્ઝામ્પલ સાથે બતાવું કે આઈપીઓ શું છે, અત્યાર સુધી જેટલી પણ કંપની આવી એને કેટલો પ્રોફિટ આપ્યો, કેટલો લોસ આપ્યો, અને પછી આપણે આ જ વિડીયોની અંદર લાઈવ આઈપીઓ ઉપર એપ્લાય કરીને પણ હું તમને બતાવીશ, જેનાથી તમને ખબર પડે. હવે જોવા જઈએ તો એક્સિગોનો આઈપીઓ તમે નહીં એપ્લાય કરી શકો, કારણ કે 12 તારીખ પછી તમે આ કદાચ વિડીયો જોતા હશો. પણ આ સેમ પ્રોસેસથી તમે ગમે તે કંપનીના આઈપીઓ માટે એપ્લાય કરી શકો છો. તો પ્લીઝ આ વિડીયોને અંત સુધી જોજો. થોડાક હું તમને એક્ઝામ્પલ આપી દઉં આઈપીઓના, પછી આપણે લાઈવ આઈપીઓ એપ્લાય કરીને જોવાના છે. તો મિત્રો, અહીંયા હું તમને લાઈવ મારા ધન એકાઉન્ટમાં લઈને આવ્યો છું. હવે આ પીસીમાં બતાવું છું. આગળ આપણે લાઈવ મોબાઈલ ફોનમાં જ એપ્લાય કરશું, પણ સારી રીતે સમજાવવા માટે અહીંયા પીસીમાં આપણે આવ્યા છે. જો આજે આપણે આ એક્સિગોના આઈપીઓ માટે એપ્લાય કરીશું. હવે શું ડિટેલ્સ છે એ બધી લાઈવ જોશું. પણ આપણે જે વિડીયોના સ્ટાર્ટિંગમાં વાત કરી હતી ને કે 2024ના જે પણ આઈપીઓ છે સારું એવું રિટર્ન આપ્યું છે, તો જે એમાં લિસ્ટેડ આઈપીઓ ઉપર ક્લિક કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે જૂન 2024ની અંદર, અહીંયા હું આ રેડ કરી દઉં છું એટલે સારી રીતે તમને દેખાય કે જૂન 2024ની અંદર અહીંયા હતું મજેન્ટા લાઈફસ્કેપ લિમિટેડનો. તો 35 રૂપિયામાં તમે એપ્લાય કર્યો, તો જેને 45માં ડાયરેક્ટ ઓપન થયો હતો, તો એવામાં તમને ડાયરેક્ટ 28% રિટર્ન મળ્યું. આ સેકન્ડ કંપની છે, એ પણ જૂનમાં જ આવી હતી, જેમાં 121 રૂપિયામાં એપ્લાય કર્યું ને 150 રૂપિયામાં ઓપન થયો. અને આજના સમયમાં 157 ચાલે છે, 24%નું ત્યારે રિટર્ન હતું, અત્યારે 30%નું રિટર્ન છે. અમુક માઇનસમાં પણ હોય છે, જેમ કે આ 52માં તમે એપ્લાય કર્યું હતું, જો તમને આઈપીઓ લાગ્યો તો 43માં ઓપન થાય, બટ અત્યારે વાત કરીએ તો 45માં રનિંગ છે. એટલે જોવા જઈએ તો પેલા 17.5%નું તમને લૂઝ હતું, પણ અત્યારે જોવા જઈએ તો 13% તમે નેટ ટુ નેટ લોસમાં છો. હવે પણ અહીંયા તમે જુઓ તો મેક્સિમમ આઈપીઓ તમને સારું ગેન આપે છે. જો એવામાં તમને બીજા પણ બતાવીશ. અહીંયા જુઓ, હોક ફૂડ ઇન્ડિયા છે, મે 2024માં આવ્યો તો 48માં તમે બાય કર્યું, 147માં ઓપન થયો, ને અત્યારે જુઓ 206%નું રિટર્ન. એટલે અહીંયા તમને લાવ્યું કે 48માં તમે બાય કર્યું ને 147, 100 રૂપિયા, એક શેર 100 રૂપિયા. વિચાર કરો, આટલું સારું તમને પ્રોફિટ આઈપીઓમાં થાય છે. જો અહીંયા લિસ્ટિંગ ગેનમાં કરીએ ને, તો જો લિસ્ટિંગ ગેનમાં હું જોઉં ને કે મિનિમમ તમને લોસમાં લોસ કેટલું થયું, તો અહીંયા જો ખાલી 17%નું, કારણ કે સ્ટોક માર્કેટ છે, લોસે થશે ને પ્રોફિટ થશે, તો 17%નું લોસ છે. પણ ગેનમાં જુઓ ને તો અહીંયા જુઓ 386%, 225, 200. હવે આ બધા ઈ આઈપીઓ છે જે ઓલરેડી સ્ટોક માર્કેટમાં લિસ્ટેડ થઈ ગયા છે. હવે આવનારા કયા કયા આઈપીઓ છે એ પણ આપણે લાઈવ જોશું. પણ અહીંયા જુઓ કે તમે 75માં એપ્લાય કર્યું તો 365માં ઓપન થયું. તો એવામાં વાત કરીએ ને તો તમને ડાયરેક્ટ ઓપન થયાની સાથે બુક કરી લીધું હોત ને તો પણ 350%થી વધારેનું રિટર્ન. જે વસ્તુ તમે 75માં ખરીદી એ તમને 365માં ઓપન થાય છે. શું વાત છે! આટલું સારું રિટર્ન આઈપીઓમાં મળે છે. અહીંયા જો 132ના 430, 48ના 147, અને આ જો આ મેની જ વાત છે, આ બધા મેના જ આઈપીઓ છે. જો હવે આપણે જે રીતે વાત કરીએ ને કંપની બનાવી, આ બધી કંપની છે, આમાંથી ઘણી બધી એવી કંપની હશે જેના વિશે તમને ખ્યાલ પણ નહીં હોય, કારણ કે નાની નાની કંપની પણ પોતાને જે પણ પૈસાની જરૂર હોય છે એની માટે આઈપીઓ માટે એપ્લાય કરે છે. એની સાથે સાથે કહીશ કે અપકમિંગ આઈપીઓ, જો આવનારા આઈપીઓ છે, એનએસસી ના છે, મોબીક્વિક છે, એસબીઆઈ છે, બોટ છે, ફર્સ્ટ ક્રાય છે. હવે એની સાથે સાથે કહું કે એક પ્રો ટીપ આપું, જ્યારે પણ માર્કેટ છે ને તમારું, અહીંયા હું તમને લાઈવ માર્કેટ બતાવું કે આઈપીઓ માટે ક્યારે એપ્લાય કરવું. આમ તો ફંડામેન્ટલ એનાલિસિસ કરવું પડે, પણ એ તમને ન આવડે ને તો તમારે શું કરવાનું, બેંક નિફ્ટી 50નો ચાર્ટ ઓપન કરવાનો. તો એક તમને પ્રો ટીપ આપીશ, જો આ ટીપનો યુઝ કરશો ને તો 100% આઈપીઓમાં તમને ગેઇન મળશે. તો એની માટે સૌથી પહેલા તમારે નિફ્ટી 50નો ચાર્ટ ઓપન કરવાનો, અને પછી અહીંયા તમારે ડે કેન્ડલ સિલેક્ટ કરવાની, ને અહીંયા તમારે જોવાનું કે માર્કેટ અત્યારે કયા ફેઝમાં ચાલે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે માર્કેટ કન્ટિન્યુ બુલ ફેસમાં ચાલે છે. એટલે વાત કરું કે અહીંયાથી માર્કેટ છે ને, જો આ કન્ટિન્યુ બુલ ફેસમાં ચાલે છે. અહીંયા હું તમને લાઈવ બતાવું કે માર્કેટ કન્ટિન્યુ ઉપર જાય છે. જ્યારે પણ માર્કેટ ઉપર જતું હોય ને ત્યારે તમે આઈપીઓ માટે એપ્લાય કરજો, તો 100% તમને અહીંયા લિસ્ટિંગ ગેઇન મળશે. કારણ કે લોકોની સાયકોલોજી એમ હોય છે કે માર્કેટ ઉપર જાય છે તો આ કંપની પણ સારું પરફોર્મ કરશે. સેમ એવી જ રીતે તમે જો અહીંયા જે પણ અપકમિંગ આઈપીઓ છે એમાં એપ્લાય કરજો. એપ્લાય કેવી રીતે કરવાનું એ હવે હું તમને લાઈવ મારા મોબાઈલ ફોનની અંદર બતાવી દઉં. તો જો મિત્રો, જેવી રીતે આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર જોયું કે આઈપીઓમાં એપ્લાય કર્યા પહેલા તમારે અલગ અલગ જે પણ કંપની આઈપીઓ લઈને આવે છે એની બેક ટેસ્ટિંગ કરવું પડે, એટલે કે એ કંપનીના ફંડામેન્ટલ એનાલિસિસ કરવા પડે. હવે મને ખબર છે કે તમારામાંથી ઘણા બધા લોકોને ફંડામેન્ટલ એનાલિસિસ વિશે ખ્યાલ જ નથી કે આ બધું શું છે.
પણ ટૂંક ને સરળ વાતમાં કહું ને કે જે પણ કંપની એમ કહે છે કે અમને આટલો પ્રોફિટ થાય છે, તો તમને અંદાજો તો આવી જાય ને એની બેલેન્સ શીટ જોઈને. સ્ક્રીનર નામની એક વેબસાઇટ છે જ્યાં તમને એની બધી ડિટેલ્સ જોવા મળશે. એના સિવાય મની કંટ્રોલમાં તમને એની બધી ડિટેલ્સ જોવા મળશે. જો તમે મને રિક્વેસ્ટ કરશો ને તો એક અલગથી હું વિડીયો બનાવીશ જ્યાં આપણે ફંડામેન્ટલ એનાલિસિસ વિશે વાત કરીશું કે કોઈ પણ કંપનીનું ફંડામેન્ટલ એનાલિસિસ તમે કઈ રીતે જોઈ શકો છો. તો આ બધી જ વસ્તુને સારી રીતે જોયા પછી મને એવું લાગે છે કે એક્સિગો કંપનીના આઈપીઓમાં આપણે એપ્લાય કરવું જોઈએ. હવે લાગે છે કે નથી લાગતું એ તો આપણા લક ઉપર ડિપેન્ડ છે, કારણ કે આપણે પહેલા જ વાત કરીને કે એ કંપનીને ખાલી 800 કરોડ જોઈએ છે, પણ 8000 કરોડ માટે ઇન્વેસ્ટર આવે છે તો એ રેન્ડમલી સિલેક્ટ કરશે. હવે આપણને આઈપીઓ લાગે તો પણ હું તમને આનો જે પણ સ્ક્રીનશોટ છે એ આપણી કમ્યુનિટી ટેબમાં આપીશ, અથવા તો તમને લાઈવ વિડીયો બનાવીને કહીશ. પણ અહીંયા લાઈવ હું તમને આઈપીઓની અંદર એપ્લાય કરીને બતાવી દઉં, જેનાથી તમને ખબર પડે કે કોઈ પણ કંપનીના આઈપીઓમાં કેવી રીતે એપ્લાય કરવું. તો જો અહીંયા આપણે ધન એપનો યુઝ કરવાનો છે, તો ધન એપની અંદર આપણે લાઈવ આઈપીઓ ઉપર એપ્લાય કરશું. તો અહીંયા મેં મારા મોબાઈલ ફોનમાં ધન એપને ઓપન કર્યું છે. પછી તમારે આમાં આવવાનું છે. જો અહીંયા નીચે તમે જુઓ, અહીંયા આઈપીઓ છે, ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ. તો અહીંયા તમને એક્સિગો કંપનીનો આઈપીઓ જોવા મળે છે, તો એની ઉપર આપણે ઓપન ઉપર ક્લિક કરીશું. આની બધી ડિટેલ્સ છે, જેમ કે આપણે વાત કરી કે 800 કરોડ એટલે 746 કરોડની રિક્વાયરમેન્ટ છે. આની અંદર આઈપીઓમાં એપ્લાય કરવા માટે મિનિમમ તમારે 14,168 રૂપિયા જોશે. હવે જો આઈપીઓમાં આપણે લાઈવ એપ્લાય કરશું કે આની અંદર શું થશે કે આપણે જે પણ પૈસા છે એ હોલ્ડમાં જતા રહેશે, આપણા બેંક એકાઉન્ટમાંથી ફ્રીઝ થઈ જશે. પછી જો આપણને આઈપીઓ લાગે તો એટલા પૈસાના જે પણ શેર બને છે, હવે એક શેરની પ્રાઇસ અહીંયા તમે જુઓ કે એક શેરની પ્રાઇસ 88 થી લઈને 93 રૂપિયા રહેવાની છે. હવે આપણે આગળ સ્ક્રીન ઉપર જોયું ને કે 75માં પણ આપણને એપ્લાય કર્યું હતું તો આપણને કેટલો લિસ્ટિંગ ગેઇન મળ્યો. તો અહીંયાથી આનો મારો અંદાજ એવો છે કે આ એક્સિગોનો છે ને 150 થી લઈને 300 ની વચ્ચે ઓપન થશે. તો અહીંયા 100% તમને પ્રોફિટ થાય છે એવું મારું એનાલિસિસ છે. બાકી તો જે રીતે ઓપન થશે હું તમને લાઈવ બતાવીશ. બધી ડિટેલ્સ તમે અહીંયા ધન એપમાં જોઈ શકો છો કે આની ઇસ્યુ થઈ હતી 10 જૂને 10 વાગે અને 12 જૂનને 5 વાગ્યા સુધીમાં એપ્લાય કરી શકો છો. હવે આ વિડીયો થોડોક લેટ આવે છે એટલે તમે આમાં તો એપ્લાય નહીં કરી શકો, પણ અપકમિંગ ઘણા બધા આઈપીઓ છે જેમાં તમે એકદમ આસાનીથી એપ્લાય કરી શકશો. હવે આમાં એપ્લાય કરવા માટે અહીંયા તમે બધું જોઈ શકો છો કે 10 થી 12 જૂન માટે એપ્લાય કરવાનું છે. અહીંયા 13 જૂને બધું કમ્પ્લીટ કેલ્ક્યુલેશન થશે અને 14 જૂને આપણને ખબર પડશે કે આઈપીઓ આપણને લાગ્યો કે નહીં. અને જો આપણને આઈપીઓ લાગી ગયો હોય તો એવામાં તમે અહીંયા જોઈ શકો છો કે 18 જૂને આપણા ડીમેટ એકાઉન્ટમાં શેર આવી જશે, અથવા તો 14 જૂને એ પૈસા આપણને રિફંડ મળી જશે. તો આઈપીઓમાં એપ્લાય કરવા માટે અહીંયા ક્લિક કરવાનું છે અને બીટ ફોર આઈપીઓ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે તમે એક ડીમેટ એકાઉન્ટમાં એકવાર આઈપીઓથી એપ્લાય કરી શકો છો. તો આપણા ડીમેટ એકાઉન્ટમાં તમે જોઈ શકો છો આ શેર્સને તમે વધારી પણ શકો છો, પણ મારું માનવું એવું છે કે જો તમારે ચાન્સીસ વધારવા આઈપીઓને લગાવવાના તો આ સેમ સેટિંગ છે, સેમ રહેવા દો. તમારા એકાઉન્ટની અંદર 14,973 રૂપિયા હોવા જોઈએ ને એ છે, તો તમે અહીંયા પ્લેસ બીટ ફોર આઈપીઓ ઉપર ક્લિક કરી શકો છો. અહીંયા તમને તમારા બેંકની ડિટેલ્સ જોવા મળશે ને પછી તમારે અહીંયા બીટ ફોર આઈપીઓ ઉપર ક્લિક કરવાનું છે. હવે પછી તમારે જે પણ તમે યુપીઆઈ આઈડી નાખ્યું તો ચાહે ગૂગલ પે હોય, પેટીએમ, એને ઓપન કરવાનું છે ને આને એક્સેપ્ટ કરવાનું. હવે લાઈવ મેં કન્ફર્મ આપી દીધું છે અને અહીંયાથી કન્ફર્મ કરવાનું છે. યુપીઆઈ આઈડી નાખીશ ને યુપીઆઈ પિન નાખીશ એટલે આટલા પૈસા મારા બેંક એકાઉન્ટમાંથી બ્લોક થઈ જશે. તો ચલો હું જલ્દીથી આ પ્રોસેસ કમ્પ્લીટ કરી લઉં. તો મિત્રો અહીંયા સક્સેસફુલી આપણે આઈપીઓ માટે એપ્લાય કરી દીધું છે. હવે આગળની પ્રોસેસ શું છે હું તમને લાઈવ બતાવી દઉં. તો જ્યારે તમે ઈ મેન્ડેટ કરી દો છો પછી તમને ધનની અંદર જોવા મળશે કે એપ્લાય તમે કરી દીધું છે. હવે આ 14 તારીખે મને ખબર પડશે કે આ આઈપીઓ મને લાગ્યો છે કે નહીં. જો આઈપીઓ લાગશે, આમાં ગેઇન થશે, લોસ થશે, એનો સ્ક્રીનશોટ હું કમ્યુનિટી પોસ્ટમાં નાખી દઈશ. એના સિવાય જો નહીં લાગે તો પણ નાખી દઈશ. એના સિવાય જો કદાચ મને ન લાગે ને બીજા કોઈ આપણા વ્યુઅર્સને લાગી જાય તો એનો પણ સ્ક્રીનશોટ મને મળશે તો એ પણ નાખી દઈશ, જેનાથી તમને ખબર પડે કે આઈપીઓ શું છે ને કેવી રીતે એપ્લાય કરવી. હવે જો ભાઈ એવું નથી કે એક્સિગોમાં આપણને ચાન્સ ન મળ્યો તો આપણે બીજા આઈપીઓ માટે એપ્લાય નહીં કરી શકીએ. જો તમે ધનમાં આવીને આઈપીઓમાં આવીને અપકમિંગમાં આવશો ને તો જોવા મળશે કે એનએસસી છે, મોબીક્વિક છે, એસબીઆઈ મ્યુચ્યુઅલ ફંડ છે, બોટ છે, ફર્સ્ટ ક્રાય છે, આ બધી એવી મોટી મોટી કંપની છે જેના આઈપીઓ રિસેન્ટ ટાઈમમાં આવવાના છે. તો એમાં પણ તમે સેમ પ્રોસેસથી એપ્લાય કરી શકશો. તો મિત્રો મને આશા છે કે તમને 100% ખબર પડી ગઈ હશે કે આઈપીઓ શું છે ને કેવી રીતે એમાં એપ્લાય કરવાનું હોય છે. એની સાથે સાથે કહેવા માંગીશ કે આને લગતા કોઈ પણ સવાલ તમારા માઇન્ડમાં હોય તો આ વિડીયોની નીચે કોમેન્ટ કરજો, એનો રિપ્લાય હું તમને જરૂર આપીશ. અને એના સિવાય જો તમને આઈપીઓ રિલેટેડ કાંઈ પણ પોતાનો એક્સપિરિયન્સ શેર કરવો હોય તો કોમેન્ટ કરીને શેર કરી શકો છો. મને આશા છે કે આજનો વિડીયો તમને જરૂર ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો આને લાઈક કરો અને શેર કરો, અને આવા જ નવા વિડીયો જોવા માટે તમે આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી શકો છો. તો ચલો મિત્રો, હું તમને ફરીથી મળીશ એક નવા વિડીયો સાથે.